લે હેડ ઉતર આજે આપણું ઘર ઓહો હા ઘર તો મસ્ત છે હો. મસ્ત છે ને ઘર હા મસ્ત છે ઘર તો પછી ઘરના બધાય સદસ્યો હારા છે પણ હે તો સદસ્યો તો બધા હારા માં તો એટલી હારી ને કે હા? માં તો તને એમ રાખશે ને કે તું વાત જવા દે હે ઓવા બહુ હેડ મસ્ત છે તું. મમ્મી અરે સરસ માં એ માં મમ્મી લઈને આવ્યો વહુને હાય હાય આવું શું વહુ છે પેન્ડુસટ વાળી વહુ ઓવા સિટી ની તો કેવી હોય આ તું વહુ લેવા ગયો તો હું તો નખો દ્યા એમાં પેલા કેવું તો હતું સમાજમાં હું નાક કપાવા બેઠો છું મારું પણ માં એમાં હેનું નાક કપાય આટલી હારી વહુ લઈને આવ્યો છું મને મળે કોણ પણ સિટીની વહુ આવી ના લાવાય તો ચેવી લવાય ગોમડાની લવાય આમ હારા જેવું પહેરો મર્યાદા બર્યાદા ઓઢીને હેડ અને આ હું ઓખો ઉપર હું લગાવીશ મોતિયો આવે છે ઓખો પર ચશ્મા છે આ તડકાના લીધે લ્યો ઓવા અમે આખી જિંદગી તડકા વાટવામાં કાઢ્યો અને નતાથી તડકો લાગ્યો માં સાંભળ આ મને સિટીમાં મળી ગઈ તે સારું કહેવાય કોઈ ગામડામાં આટલા આટલા વરસ થયા ચોય મળી મને ખબર પડે જ તને એટલી બધી ખબર શું થયું માં ઊભી કર હું દોત કાઢ દાંત કાઢવાના મેં એમ કીધું છે માં તો બહુ હારી છે માં પણ તારે ચો જુઠ્ઠું બોલવાનું આવતું તું ખાલી હે હું દોત કાઢું માં તારા સ્વભાવના કારણે જ મને કોઈ ગામમાં છોકરી દેતું નહોતું એટલે તું આ ટોકરી લઈને આવ્યો? હા ઊભી થા હે બેટા ઊભા થા આ તો ગામનું છે આ આઈ જો તો આબરૂના પોચ છો ખટકા લાઈટ બિલ ફાટનારી આવી લાઈટ બિલ આલે હમણાં તો આવ્યું મહિના પહેલા હું શું લાઈટ બિલ હાલ કરવાનું પછી ઓ આખો દાડો સુમી માં હા બંધ થાવ કેમ મારી બાયડી છે હાય હાય ચંપાને તો ઇજ્જત ચાર ફાલુદા થઈ ગયા એમાં હવાનું ચો આવે છે જેવી લાયો તારો કાઢ્યો જોરદાર લાયો સોડી જ છે કોઈ છોકરો નહીં સોડી લાવે છે છોકરી જ છું હું છોકરી જો હા જો વાળ જો માં લાઈટ બિલ વાળો આવ્યો હું લાઈટ બિલ વાળા દોત કાઢવાનું બંધ કર ને કઈ ધોલે બત્રી બહાર આવી જા મારું ઘરમાં કોમ કરશે કે નહીં કરા એ નહીં કરત કરાય કાલે લાઈટ બિલ પાડશે કામ કાજ તો આવડે છે મને થોડું માં મેં કરવાનું ઘેર કરે. ખેંચ હું એમ કહેતી હતી હોભરો તાય હું લેવા આવ્યો તો કોઈ તમે તો બેડ બાજા કોઈ નહીં મંડપ કોઈ નહીં હારો ખર્ચો પતાઈ દીધો લોકોના વ્યવહારો લઈને બેઠા હોય ને ખોએ બાપા વ્યવહાર આલ દેવું લીધો છે તે આલ દેવું જે હોય આ મને ખબર નથી એ છોકરો હતા લઈને આવ્યો છે ગમાડી મને તો ખબર નહીં એટલે ચંપાડી 50% લાગે મને તો માં હું કે બોડું છે માં ભણેલી ગણેલી છે આ સુનીતા તું કાઢજે હોયથી સુમી આ માં એ જતી રહે ને કરે લે મળું પછી હો કોઈ મળવું નહીં તમારે જા આપણે ખેતરમાં જઈને ફોટા પાડીએ ફોટા પાડો હા ફોટા ઘરમાં આવ સમજાવ આ માં રાખે ને તો સારી વાત છે અને આ સુમમાં ન હોય ત્યાંથી ના આવી ગયા માં એનો પ્રભાવ બતાવે ને તો સારી વાત છે નકર મારી હારી હોય તો ચોય મળતી નહીં અને આ જતી રહે ને તો હું તો એમનું પડ્યો રે આમ ને આમ માં એ માં કેવું બહુ લાગ્યું મસ્ત ઘર છે પૂરી હેઠ હતી, એ વસ્તુ બતાવું તને. લઈને આવ્યો છે તારું હા અને આ લાઈટ બિલ વાળી છે તો શું આ લાઈટ બિલ વાળી લાગે તમને બુરીમાં અને ગયા મહિને તો મેં લાઈટ બિલ કરી છો હું તો આમની વાઈટ છું હા અરે મારી ઘરવાળી છે લાઈટ નહીં મારી ઘરવાળી પત્ની છું આમની હું તો આ ચાડા લઈ આવ્યો મને તો ખબર નહીં હું તો આમની પત્ની છું એવું ઓય ચંપામાં ચંપામાં કોણ જતા રહે ચંપામાં તમાર સાસુ મારા મમ્મી છે એ તો હવે મારે લાઈટ બિલ આવી તો કહેવાય નહીં બધું ગયા મહિને લાઈટ બિલ ભરી હું લાઈટ બિલ નથી લાઈટ બિલ ભરતી. ઓફિસ ખોલી લાઈટ બિલ લાઈટ બિલ ચંપામાં જેમ મને ભૂલ નથી પડી કા લાઈટ બિલ વાળી એવી રીતે આ પૂરી માને ભૂલ પડી અરે તારા જો આખા ગામને લઈને આવ્યો છે મેં તમને કીધું કીધું તો પણ તું હું લાવી અહીંયા આમ ને કરવાનું કરકે ઓયથી માં એમ નહીં પાડોશમાં કોઈ વાત હોય તો કેમ કહેવાનું નહીં કોઈને તું વાતો જ નહીં કરે ચંપામાં અરે મને તો આ સુમીમાં લઈને આયા હતા સુમીમાં તો બુદ્ધો નહીં તમારા મને આ લાઈટ બિલ વાળી દેખાય છે હા મને એવું
છો આ નાચ કપડા આ શું ઉભાવો કાઢ્યા તને આખા ગોમાં કોઈ ઊંઘતું નતું છો આ એ બમ મારા કરી કાલે રહ્યો. બી શેઠ સાહેબ દની બોલાને કાઢું નહીં આ જોયું હાથ બંધી જવાને જોયું તો કે આ તો માં કાલિદાસ છે, તાર તો કાલિદાસ. પૂછતા જોઈ. આ જવાનું બધું લફોડે ખાઈ બહાર ના નીકળે ને ગોમના તાર મને કે છે ફોન એ કરતી આ તારા લફડ husband છે? આ છેટલો બધો જીબડો કરે છે husband જો છે કરતા છો હેડો મારી બહુ સે કરશે હેડો ને કરન કર હેડો આવી છે પંચાયત બહુ લાયા મારા આટલો લાબડો husband ને જીબડો મારા મમ્મી બી એક શબ્દ નહીં આ બોલવાનો. તું પસ્તાય ચંપા તું આઈ મને કાય જોઈ લે હા હો કેતી ને કરન કર અરે એ વખત કઈશું આયા આપણે હતા હું તો કહું વહેલી મોડી કાળી ધોળી લાઈ દેતા ગોબડાની લાયાલી કરો. તી લાયાલી અલી લાઈ દે આખા શું ગામમાં કોઈ? વાત કરી હતી કે મારા છોકરો 70 વર્ષનો થયો લાયાલો કોઈ લાયાલી નહીં, હવે માં. માલો ચાલી ગયો. હા હવે ચાલ બહુ માલો જો હેડાલી એ માર છું આ હું ફાટી પડવા હેડ્યા હશે તમે બે તું હારું મારે મસ્ત જીબડો આવે. નીકળવાનું કરો, હેડો. નીકળો જીબડો ગાંઠ લઈ જજા તો જોયું માં હારામ કોઈ રાજી નહીં. તું માનતા જે તું એ કોઈ રાજી જેવું રાખ્યા ખીબડું લઈને આવ્યો સંગાતે હું બેહી જા અંદર મીન કીધું તું ખેડ અંદર ચા મેલા તું ચા મેલવા ચમ નાઈ ચા બનાવતા મને નથી આવડતી. કાલિદાસ કયો ને તમે. હું કીધું હો ને હું કીધું કાલિદાસ. આ પ્રેમથી મને કાલિદાસ. કાલિદાસ તું હેડ તું આ બધા વે ધર્યા છે ને ઈમાં તો મારા ગામ વાળા વાતો કરે હું તો મારા મમ્મીના ઘરે પણ આ જ પહેરું છું. મમ્મીને ઘરે પહેરતા પણ એ નહીં ચાલે હેડા હેડ મોય ના હું નહીં જાઉં. જા બેટા જા જા મારી લાલી જા જા. હે ભગવાન આજુબાજુ વાળા જ મારું ઘર તોડાવશે એવું લાગે છે. મારી માય ચો લઈ ગઈ છે ને કશો વાંધો નહીં. હેડો બેહું હવે બીજું હું હા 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 માં તો અંદર લઈ ગઈ છે. હવે ચા બા ક્યારે મળશે ને હા અલી માં તું આટલી પતલી ચમની થઈ ગઈ. માં નથી હું. ઓહો આ તો મારી લેલા છે. જવા દો ને. અરે જવા ચોથી દઉં. સિટીમાં હું તને અહીં ગામડામાં લાવ્યો જવા માટે લાવ્યો છું. માં નથી બોલવું તને કેમ એટલે હું થયું પણ આ તને જોજો આ તમારી મમ્મી આ બધું આ માએ હું પહેરાઈ દીધું છે. આ તો બેટા ઊંધી પહેરીશ તે તો. મને નથી ગમતું આ બધું મને નથી પહેરતા આવડતું કાઢ નાખજે તમ તારે. નો પહેરતી હું જોઉં છું માં કેમનો કહે છે કાંઈ. આ મને માન નથી પાલ ચાલતા માન. બી નથી ફાવતું નહીં ફાવતું. ના. માં માથે ઓઢી લે પેલા તું માથે ઓઢી લે. માં આવશે ને તો બોલશે. માં હું એમ કહું આ બધું આને હું પહેરાઈ દીધું નહીં ફાવતું તું એને. બંધા તું દ્વાર કોમે જા હેડ જાઉં હવ બોલતો ના બોલ્યા વગર ચૂપચાપ જવાબ આલ્યા આગળ કોમે જતો રે આ બધી સિસ્ટમ મને નહીં શીખવાડવાની સારું હું જઉં છું. ના જવું પણ ના એક કામ કર હા. હથોડી લાવું હાથ કાપી આલું હાથ લઈને જા અંગાર હા એમ જાણ હું ગાડું વાળી સિટીમાં હી આવી છે હે કાળું કાઢું હે કચરા બધા કર પેલા હે આયો છે સિટીમાં પા જોક વાયકડ બહુ બનવા આ કે ખેતરોમાં રહેવાનું છે કઈ નહીં તમારે સિટીની ફેશન કરવાની પા પેન્ટ ને બેટ પહેરીને લટક ફટક હેડે આવ્યો છે તે હેડો ઘરમાં તમને તો ત્રાસ આલું હું તો ફોન કરે મોત ખાતી હતી મન તો કાલિદાસ એવું કહેતા હતા કે મારી માં તો બહુ હારી છે આ તો મને જેટલો ત્રાબા છે આ તો ઢગલો ડુગરો દોરાયા માર પોણે આ બધું રહણું હું કરું જિંદગીમાં કોઈ દિવસ પ્રેમ ના કરાય આ ભાગીને હું લગ્ન કરીને આવી કે એ જ મારી મોટી ભૂલ છે જેટલું કામ મારે કરવાનું હાડી જેટલું કર્યું. અહીં ગરબા ગાવા છે તું ના ના હું કરું ગરબા ગાવા છે ગરબા ગાવા છે તારે શું કીધું તું આવ ઢોરણી હે દૂધ ડોરી કાઢી ના હું કરું છું તને ફોન કરવાનું કીધું તું હે બાર કચરો વાળો હે હે પેલા વાગનું માર બધું કરશું મેં જોર આવું છું કામ કરતા જો કે સિટીથી આયા છે હવે બતાવ ગામડામાં છે તે રહેવાશે હે નેવર હે કચરો વાર મારા કાર્ય છો જતો રહ્યો હું જતું રહ્યું કરે છે અને હરખો રાખ આ ડોહાય મન પરણાઈ ને તારે આલી તી હાલોન ગાઘરો મમ્મી ફમ્મી કરતું જ્યાં સુધી ઓગણું ના વારી લે ત્યાં સુધી ઓયથી ખાવા નહીં કહી દઉં ઓવર અને ઘરમાં આવતી ને 1 રૂપિયા ખાવા નહીં મળે પૂછો બેન મમ્મી હાય માં આ કોણ મમ્મી કઈને વળગ્યું મોઝું મમ્મી હા આ બધું શું બેટા
હતું? આ શું હતું? આ શું તારી છોકરીની હાલત કરી છે? તારી છોકરીને આટલી હોતી આવી શું? બરાબર ફૂલની જેમ મેં એને રાખી છે શું? ફૂલની જેમ તે ચિયો માળી કાપી લઈ ગયો. આ તમે હાલત જુઓ જેવી કરી કાઢી છે ને. આ બધું કરવા માટે મારી છોકરીને ઓય રાખી છે કામની કામવાળીની જેમ. હા તમારી હિંમત શું થઈ મારી છોકરીને આવા કપડાં પહેરાવવાની? હિંમતની વાત ના કરો બરાબર. પહેલા તમારું આ દુપટ્ટો હાથો ને ગોમડામાં આવ્યો છો ઓઢવાન રાખો. તમારે બધું મને શીખવાડવાની જરૂર નહીં. અમે કેવી રીતે રહીએ છીએ તમને ખબર જ છે. તમારે થોડી કેવું શીખવાડી લાવ્યો છો નહીં બેટા. મારી છોકરી હું બધું હાચવી લઉં છું. આ લે કરન કરો કાળું શીખા કેટલા રહ્યો કાળું ફાટી બસ કાઢી કાઢી માસ. કાઢ હે કાઉ બધું. અંજા બેટા તું તાર જીન્સ ટી-શર્ટ પહેરી આઈ જા. જા કીધું તું ને નહીં ચાલે આ માલ ચાઇનાનો ચલાતો ચાંદ તક નહીં તો રાત તક. ઓ ચમચી કીધું તું. વધારે પડતું નહીં એ બોલવાનું. ચમચી બમચી કહેતી નહીં હું ચમચો હું આખા ગોમની. એ તો ખબર જ. આખા ગોમનો ચમચો હોય ને તને ખબર નહીં મારું હમણાં હું હેઠોડી ફેંકી દેવો. એ તો ખબર જ છે. આ ઊંધી સ્ટાઇલ ને અહીંયા નહીં ચાલતી આ ઊંધી સ્ટાઇલ. તમારા વધારે પડતું બોલવાની જરૂર નહીં. એ તમે લઈને ફરો ઘૂમતા લઈને અમે ના ફેરીએ અમે શહેરના છીએ બરાબર. આ શહેરમાં જઈને બખાડો કરવાનો મારા ઘેર નહીં. અને તમારે એટલું બધું હતું એની વેચાણ કાઢકા હંગાત હંગાત. તે કાઢું છું ને મારે તો જરૂર નથી. સિયા મારો કાળિયો ફાટી પડવા જોઈએ કાકુ કરવા રાખી દે. મારી છોકરીને અવાજ કરીને તમારે બોલવાનું નહીં કહી દઉં છું હા. તે ઘેર લઈ જઈને પિસ્તર બંધ કરી દેજો બરાબર. લઈ જઈશું. લઈ જા. હેડો ઉપર. મામા. આ બે જાણો જણા બેટા. હેડો. હા જા જા મારે એક દાડો ના જોઈએ. છોકરી કેવી મારો આજે એક દાડો ના જોઈએ આ વહુ. ફૂલીની ફેંકા હા, ખાય. આ આ જોયું જોયું ને? વાટકા લઈને સુમરી સુમરી આકા. આકા છોકરી એક કામ કર મારી વહુને લઈ જા છોકરાને લઈ ના જા. બાપ મારા ઘેર તો છોકરો ભાઈ બહુ હોય. ઘેર જા કે હેટ લે કરો અહીંથી. તું એકલી હે તને આ બે માં દીકરી ચાલ ગોળી એટલે ઘાલે દીકરી એટલે જમીનમાં. વાળી. તને ખબર નહીં આખા ગામમાં ડંકો અને બંકા વગર કોઈનું ઘણા જ ના ચાલે હવે. હાથ બંકા બંકા આ બંકો સૌ હાથ બંકા બંકા આગળ વધો ગાડી તું આગે बढ़ो हम तुम्हारे साथ हैं માં ચો જાય છે. માં કરો. આ ભાઈ બેટા. લઈ જા દે એની છોડીને તું કાઢી ભગાડી આ, જાય. કાઢી આ, ઉપર એ ભગાડી બાજુ. જાય એની માને ખબર જ નહીં કે તું લઈને આવે ને આ તો ભગાડી લઈને આવી હું ચો તને આ 35 કિલોનું વજન છે ને ઉઠલી એ 35 કિલો નહીં 32 કિલો છે. આ 80 કિલો હ. માં આ હું છો બાપા રે તમે મને ખોટું ખોટું બોલી લાયા. તમે મને એવું કહેતા હું હતા તને કે ચો મારી મમ્મી બહુ સારા છે, મારા મમ્મી આવા છે. તે મમ્મી તમે સારી કેટલું છે પ્રેમ આપે મને. મમ્મીને હું ડાંગ પડે ખારા પટા છોડીને લઈ અરે હું તું ઉભા વાળ છું. છોકરી હોડ કે આ બી અરે હારી છે. બેટા તને આવો કાળો બુલેટ શું ગમ્યો? આવો કાળા બુલેટ પર તું શું પોઈ ગઈ બેટા? તારો બુલેટ બી આ. તું શું એની મામા ધોન આલી રે અરે મેં તો તને કેવા અમેરિકાના કેવા લંડનના કેવા ન્યુઝીલેન્ડના છોકરા બેટા તને બતાયા છે. પણ મમ્મી- પણ આવા કાળિયા બુલેટમાં ને આવા પતરાવાળા ઘરમાં બેટા તું શું પોઈ ગઈ? તારું મોતી ક્યાં મરે એ ગઈ? ન્યુઝીલેન્ડમાં નાખવા હતા કે ન્યુઝીલેન્ડમાં એ ન્યુઝીલેન્ડમાં હું લે નાખ્યા તમને કશી ખબર મને પડે એવું નહીં, તને હતું કે આ મારું કેરિંગ બરાબર? કરે છે તે મને હાચવે એ પણ ખબર નથી કઈ આવીને એની મમ્મી મારું સત્યાનાશ કરી દે. હું હાચવવા તૈયાર જ છું તો મારો ભાગી સાથે સિક્કો મારો સિક્કો વાગી જો લગનનો. બસ સિક્કો એટલે સિક્કો અમારો અંદર સિક્કો રાખો લાગી ગયો તો ભાખરી કાઢવાને દુપટ્ટો અમે મા દીકરો અંદર જાઉં હું એમને મોકલી દઉં. નહીં ઘર કરાવો. ઘર તોડાય છે મારું એનું ઘર નહીં કરાવવાનું. તલાક ચાકરી આઈ જશે તમારા ઘેર ખાઈ ખાઈ જજો. સુમલી હું તોય મંડાણી છે માને લઈ મારી તારે જો જાવું ના છે મારે નથી આવું. તમે રહી જાઓ આ તમે તો માર જોડે લગન કર્યા ને નથી. કરવાન કર હેડ કોઈ દિવસે ભાગીને મેરેજ ના કરાય. એટલી સારી લાગી બહુ સારી લાગી હા બેટા તને ખબર નહીં આ કોણ છે મારું? અહીંયા જે હોય તું ને કરવાનું કર. તો પણ હવે હાય, તું એ રહેતી નહીં શાંતિથી ઘર કરે એને તારી માને ના હવા નહીં દી. એ પણ મારી ફેશન બદલી નાખી. હા તારી માને રાકાડ આપણે કરીએ તારી બધું. માના આપણે કટલો બદલી, કૂટીએ. બીજી માં ખરાઈ ના કરતા તું જતી રહે કટલો કૂટીએ આપણે. કટલો કૂટીએ. હા બેટા હાય હાય તને શરમ નહીં આવતી? મારું ઘર ભાગ અલ્યા માં તું અલ્યા આ સુમલીને રાખ ને આખી એક આએ મારી હાવ મારું ઘર ભાગે મારી માએ મારું ઘર ભાગે છે. અમુક તો ભાગીના એ જ મારી જિંદગીમાં મોટા મોટી મોજ આવી ગઈ. ના બેટા ના ચાલ હા બેટા હા હું છું. નહીં આવવાના. નીકળવાનું કર. નીકળવાનું કર. ચાલ મમ્મીજી. કાળિયા મરકા પાછા. એ ખેતરમાં મેં લે પક્ષીઓ ના આવે ચલે તમને કહી દઉં ચાલી છું. બંધ બેટા હવે મારું સાંભળજો બધાય બંધ થઈ જાઓ. આ વધારે પડતા તમારા પડોશી બહુ ચપડ કરે છે ને એટલે એમને જ કહેજો કે તમારા કાળા બુલેટ માટે છોકરી હોદીને લઈને આવો. મારી છોકરી આજે આ ઘરમાં નહીં રહે, બરાબર. કાલે નહીં રહે. જય બેટા ડૂબાનો. બુલેટના ભાવ હોય આ લાઈન ઉપાડવાનું કરે આ નેની નેના બેટા, સાધનના ભાવ બેટા, નહીં ઉભા રહો. એની છોકરી નહીં આલે ને માં નહીં આલે ને ના. ના પણ એની માં
બેટા ચલો, બસ. સુમલી તોડાયું છે તારું તો નખો જ જાય. અરે જે જવું એ જાય, બધું જાય જ ને, કશું પાછું ક્યારે દાડા આવ્યું નીકળવાનું કર હેડ. હા તઈ તો ચંપા આટલી ઊંચી હેડતી વહુ લાયા તો નકામો કરી દીધો હેડ. હું એ નવરી ને એ બી નવરો. ઘર ભેગી થવા દે.